વેલકમ ટુ કુંજલ્સ કિચન। આજે આપણે દિવાળીના નાસ્તામાં બનતી કે પછી દરેકના ઘરમાં સૂકા નાસ્તામાં બનતી એવી ગુજરાતી ચકરી બનાવીશું। તો આ ચકરી આપણે અમુક ટિપ્સ સાથે બનાવીશું જેથી તમારી ચકરીમાં બિલકુલ તેલ પણ નહીં ભરાય અને ચકરી તેલમાં જઈને તૂટશે પણ નહીં। તો આજે આપણે ચકરી ઘઉંના લોટની બનાવીશું અને તેમાં બિલકુલ પણ મોણ નાખ્યા વગર પણ ચકરી એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા બનશે। તો જો એક બે વાતનું તમે ધ્યાન રાખશો તો તમારી ચકરી પણ આટલી સરસ પરફેક્ટ બનશે। તો જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો વિડીયોને એક લાઈક કરી છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ઘઉંના લોટની ચકરી બનાવવા સૌથી પહેલાં આપણે લોટને બાફી લેવાનો છે। તો અહીં મેં એક સફેદ મલનું કપડું લીધું છે, તમે કોઈ પણ સફેદ રૂમાલ પણ લઈ શકો છો। હવે તેમાં 2 કપ ઘઉંનો લોટ લઈશું। તો આ જે રોટલી બનાવવા માટે યુઝ કરતા હોઈએ એ જ લોટ લીધો છે મેં। અને હવે કપડાને આ રીતે ભેગું કરી ઉપરથી એક ગાંઠ વાળી દઈશું અને એ પછી તેને કોઈ પણ એક સ્ટીલની તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું અને લોટને બાફી લઈશું। તો લોટ બાફવા મેં અહીં કુકરમાં પાણી ગરમ કરી લીધું છે અને તેના પર સ્ટેન્ડ મૂકી તપેલી રાખી દઈશું અને તપેલીને ઢાંકવાની નથી, ઉપરથી આ રીતે ઢાંકણ બંધ કરી એકદમ ધીમા ગેસે 3 થી 4 વિસલ થાય તેટલો લોટ બાફી લેવાનો છે। લોટ બફાઈ જાય અને કુકર ઠંડુ થાય એ પછી ખોલીને જોઈએ તો લોટ એકદમ સરસ બફાઈ ગયો છે। તો લોટ બાફતી વખતે એક વાતનું ધ્યાન રાખવાનું છે, તમે તપેલી લેતા હોય તો એ ઢાંકવાની નથી અથવા તો લોટને કોઈ પણ ડબ્બામાં બાફવા નથી મૂકવાનો। જો એ રીતે કરશો તો લોટ આ રીતે નહીં બફાય અને ચકરીનું રિઝલ્ટ સારું નહીં આવે। અત્યારે લોટ બફાઈને એકદમ હાર્ડ થઈ ગયો છે, તો તેને દસ્તાની મદદથી આ રીતે નાના ટુકડા કરી લઈશું અને એ પછી લોટને મિક્સચરમાં દળી લેવાનો છે। તો ઘણા લોકો લોટને આ રીતે દસ્તાથી ભાંગી ચાળીને પણ યુઝ કરતા હોય છે, પણ જો તમે લોટને આ રીતે મિક્સચરમાં દળીને યુઝ કરશો તો ચકરીનું રિઝલ્ટ બહુ જ સરસ આવશે અને ચકરી એકદમ સરસ સોફ્ટ બનશે। તો લોટને આપણે પીસી લઈશું અને અત્યારે તમે જોઈ શકો છો કે એકદમ સરસ લોટનું ટેક્સચર આવી ગયું છે અને સાવ ઝીણો પીસાઈ ગયો છે। તો પીસેલા લોટને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને ચકરીના બીજા મસાલા કરી દઈશું। તો સૌથી પહેલાં તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, સાથે 5 ચમચી જેટલી હળદર લઈશું, સાથે અડધી ચમચી લાલ મરચું પાવડર। તો અહીં મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તેનાથી કલર એકદમ સરસ આવશે। સાથે 5 ચમચી હિંગ અને 2 ચમચી તલ લેવાના છે, તલથી ચકરીમાં ક્રંચ એકદમ સરસ આવે છે। હવે અહીં મેં 1 ચમચી મરચાંની પેસ્ટ લીધી છે, આ તીખા મરચાંની પેસ્ટ છે, તમને ચકરીમાં તીખાશ જેવી ભાવે એ પ્રમાણે મરચાં લઈ શકાય છે। હવે સાથે તેમાં 2 ચમચી દહીં લીધું છે, 2 મોટી ચમચી દહીં લેવાનું છે અને ચકરી માટેનું આપણું આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે। દહીં નાખવાથી ચકરી એકદમ સરસ સોફ્ટ બને છે, સાથે સાથે ચકરીનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે। દહીં નાખ્યા પછી બધું પ્રોપર મિક્સ કરી લઈશું અને એ પછી જરૂર પ્રમાણે થોડું થોડું પાણી નાખતા જઈ લોટ બાંધી લેવાનો છે। તો અત્યારે મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધ્યો છે, ચકરીનો લોટ વધારે પડતો કડક ના હોવો જોઈએ। એ પછી લોટને ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપીશું અને રેસ્ટ અપાયા બાદ લોટમાં 5 ચમચી જેટલું તેલ નાખી લોટને થોડો મસળી લેવાનો છે અને એ પછી ચકરી માટે સંચો ભરી લઈશું। તો અહીં મેં સંચાને અને ચકરીની જાળીને બંનેને તેલ લગાવીને ગ્રીસ કરી દીધા છે અને અહીં મેં સ્ટાર શેપની જે જાળી આવે ચકરી બનાવવા માટેની એ લગાવેલી છે અને સંચામાં જેટલો લોટ સમાય તેટલો ભરીશું અને સંચો બંધ કરીને ચકરી પાડીશું। તો પહેલાં આપણે ડાયરેક્ટ ચકરીને ગોળ શેપમાં પાડીશું, તો થોડું પહેલાં પાડી પછી તેને આ રીતે ગોળ શેપ આપી ચકરીને પાડી લેવાની છે। તો આ રીતે ખૂબ સરળતાથી તમે ચકરી પાડી શકો છો અને લાસ્ટમાં જે છેડો હોય
તેને આ રીતે થોડો પ્રેસ કરી દેવાનો, જેથી ચકરી તેલમાં ગયા પછી ખુલી ના જાય। એ સિવાય તમે આ રીતે પહેલાં પ્લેટમાં આખામાં લાંબી ચકરી પાડી દેવાની અને એ પછી તેને ચકરીનો શેપ આપી દેવાનો। તો આ રીતે પણ ખૂબ સરળતાથી તમે ચકરી વાળી શકો છો। તો તમને જે મેથડ ઇઝી લાગે એ મેથડથી ચકરી બનાવી લેવાની। અને અત્યારે આપણો લોટ પ્રોપર બંધાયો છે એટલે ચકરી ખૂબ સરળતાથી પડી છે। જો લોટ કઠણ હશે તો ચકરી પાડતી વખતે તૂટી જશે, એટલે આ રીતનો વ્યવસ્થિત પરફેક્ટ લોટ બાંધવાનો છે। એ પછી ચકરીને તળી લઈશું। તો એકવાર તેલ વ્યવસ્થિત ગરમ થાય એ પછી મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખીશું અને ચકરી તળવાની છે। તો ચકરી તળતી વખતે ગેસની ફ્લેમ સ્લો બિલકુલ નથી કરવાની। જો તમે સ્લો ફ્લેમ પર ચકરી તળશો તો ચકરીમાં બહુ જ તેલ ભરાઈ જશે, એટલે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખીને ચકરી તળીશું। અને થોડીવાર પછી આ રીતે ચકરી ઉપર આવે એટલે તેને ફેરવી લઈશું અને ફેરવતા જઈને બંને બાજુથી ઘાટો કલર થાય ત્યાં સુધી ચકરીને તળી લઈશું। ઘણીવાર ઘઉંના લોટની ચકરીમાં તેલ બહુ ભરાઈ જતું હોય છે, પણ જો તમે આ નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો તો તમારી ચકરી પણ પરફેક્ટ બનશે। તો અહીં ચકરી તળાઈને તૈયાર છે અને આવી જ રીતે બધી જ ચકરી તળી લઈશું। તો ફ્રેન્ડ્સ, આ રીતે ચકરી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો। બિલકુલ પણ તેલ ભરાયા વગરની પરફેક્ટ ચકરી બનશે। અને જો તમને મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો। સાથે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।